વાલા ભાઈઓ અને બહેનો, તમારો આવકાર. પ્રભુ ઈસુ મસીહા તમને બહુ જ પ્રેમ કરે છે. એમનો પ્રેમ બહુ જ મહાન છે. આખી દુનિયામાં તમને પ્રભુ જેવો પ્રેમ કોઈ જ કરી શકે નહીં. એમનો પ્રેમ તો બહુ જ મહાન છે. મને બહુ આનંદ થાય છે તમે પ્રભુ ઈસુ તમને ચાહે છે એ શો તમે જુઓ છો. જીસસ લવ યુ શો જુઓ છો. એના માટે હું તમારો આભાર માનું છું. હાલેલુયા. એ જિંદગી આપણે પ્રભુ ઈસુમાં ગાળીએ છીએ તો બહુ જ મહાન છે. અને આપણે આ દુનિયામાં અત્યારે રહીએ છીએ તો આ દુનિયામાં અત્યારે બહુ પ્રોબ્લેમ થઈ ગયા છે, પરંતુ આપણે પ્રભુના બાળકો છે અને આપણે હંમેશા દુનિયાના પ્રમાણે નહીં રહીએ પણ પ્રભુના પ્રમાણે રહીએ તો આપણને હંમેશા સફળતા મળે છે. હાલેલુયા. અને અત્યારે શૈતાન બહુ જ ખોટું કરે છે. આ દુનિયામાં બહુ ખોટું કરે છે. અને કેમ કે એનો ટાઈમ બહુ ઓછો થયો છે. શું? અને પ્રભુનું પાછું આવવાનું થયું છે. બીજી વાર આવવાનું થયું છે. એટલા માટે શૈતાનનો ટાઈમ ઓછો છે. એટલે એ બહુ હુમલા કરે છે, પણ બહુ ત્રાસ કરવા એની ઈચ્છા છે. પરંતુ પ્રભુ દ્વારા આપણે એમ શક્તિ મળે છે, બળ મળે છે. આપણે એની સામે કઈ રીતે લડીએ એના માટે મારે આજે તમને વાત કરવી છે. હાલેલુયા. પ્રેઝ ગોડ. થેન્ક યુ જીસસ. સો યોહાન 10:10 એમ કહે છે કે ચોરી કરવા માટે આવે છે. He come to steal, kill, destroy. ચોરી કરવા આવે છે. આપણને મારી કાઢવા માટે આવે છે. શૈતાનની વાત કરે છે. અને આપણો નાશ કરવા માટે આવે છે. પરંતુ પ્રભુ ઈસુ મસીહા કહે છે, હું આવ્યો છું કે જેથી તમે જિંદગી ભરપૂરથી જીવો. એના માટે હું આવ્યો છું. હાલેલુયા. તો પ્રેઝ ગોડ. તો આપણે લડવું પડશે જ. આપણને ગમે કે ના ગમે. હાલેલુયા. Excuse me. આપણે લડવું પડે જ, કે એ તો આપણો દુશ્મન છે. જો તમે નહીં લડો તો એ તમારો કબજો કરી કાઢશે. તમારામાં ને તમારા કુટુંબનો નાશ કરવા માટે એ ટ્રાય કરશે. શું? પણ એટલે તમારે લડવું પડશે જ. એમ નહીં કે ભાઈ મારે લડવું નથી. ફરજિયાતથી લડવું પડશે. કેમ કે શૈતાન તમારો દુશ્મન છે. અને તમારા માટે ના લડો પણ તમારા કુટુંબ માટે લડો. શું? અને કઈ રીતે લડવાનું? પહેલું શું કરવાનું? આપણે બખ્તર આપણે મૂકવાનું. આ કયું બખ્તર? આત્મિક બખ્તર મૂકવાનું. શું? એફેસસનો પત્ર એમાં એનો છઠ્ઠો અધ્યાય એને 10 થી 18મી કલમમાં એમ કહે છે કે હાલેલુયા, પ્રભુમાં તથા તેમના સામર્થ્યમાં બળમાં શક્તિમાન થાઓ. શૈતાનની ઈચ્છા તમને ઓકે. હાલેલુયા. થેન્ક યુ. તમે પ્રભુમાં વધારે શક્તિવાન થાઓ, સ્ટ્રોંગ થાઓ. અને પ્રભુનું આખું બખ્તર પ્રભુનું મૂકી દો. અને કે જેથી તમે શૈતાનના બધા હથિયારો સામે તમે લડી શકશો. હાલેલુયા. તમને
પ્રોટેક્શન મળશે. કેમ કે આપણે કુસ્તી આપણે કોઈની વ્યક્તિ સાથે નથી કરતા કે કોઈના લોહી સાથે નથી કરતા, પણ આપણે જે પ્રિન્સિપાલિટી હોય છે અગેન્સ્ટ પેલું શૈતાનનો પાવર છે એની સામે લડીએ છીએ. વિકેડનેસ દુશ્મનતાની સામે લડીએ છીએ. અને જે લોકો જે શૈતાનના બાળકો છે એની સામે લડીએ છીએ. સ્પિરિચ્યુઅલ હોસ્ટ ઓફ વિકેડનેસ ઇન ધ હેવનલી પ્લેસીસ એમની સામે લડીએ છીએ. જેનાથી આપણે હંમેશા સ્પિરિચ્યુઅલ આત્મિક બખ્તર આપણે મૂકવું પડે. We put on a breastplate of Jesus righteousness. આપણે પ્રભુનું રાઇચસનેસ નો બખ્તર મૂકવું પડે કે જેનાથી આપણું હૃદયને સચ્ચાઈ સાચવે છે. Hallelujah. Put on a belt of truth. આપણે સચ્ચાઈનો બેલ્ટ બાંધીએ છીએ. અને પછી આપણા પગમાં આપણે પ્રભુનો સંદેશો આપીએ છીએ, જેનાથી આપણા પગમાં જેનાથી આપણે ચાલીએ છીએ એ આપણે પ્રભુનું રાજ્ય આપણે એસ્ટાબ્લિશ કરી શકીએ છીએ. Put on a helmet of salvation. આપણે મગજને પ્રોટેક્ટ કરવા માટે આપણે સાલ્વેશનનું મૂકવું પડે. હેલ્મેટ મૂકવી પડે. Hallelujah. We take on the shield of faith. આપણે તે પેલું શિલ્ડ હોય છે એ આપણે ફેથ પ્રભુનામાં જે ફેથ હોય એ પુટ ઓન કરવાનું. પછી પ્રભુની તલવાર લેવાની. તલવાર કોણ? કે પ્રભુનું વચનથી. તો પ્રભુનું વચન જાણવું પડે, પ્રભુનું વચન આપણે વાંચવું પડે, તો જ આપણને એ હથિયાર આપણને કામમાં આવશે. નહીં તો શૈતાન સામે આપણે લડી નહીં શકીએ. શું આપણે જીતવું હોય તો આપણે આ બખ્તર પુટ ઓન કરવું પડે. શું પછી એમ કીધું કે શૈતાન કે કોરિન્થીનો બીજો પત્ર 2:11 કે છે કે શૈતાન આપણા પર જરાય ફાંસી ન થાય આપણને, કેમ કે આપણે તેની વ્યક્તિઓથી અજાણ્યા નથી. એટલે આપણે જે શૈતાનના બધા હથિયારો શું છે એ આપણે જાણવું પડે. નહીં જાણીએ તો કઈ રીતે આપણે શૈતાન સામે લડી શકીએ. શું? અને પછી કોરિન્થીનો બીજો પત્ર 10મો અધ્યાય 3-5મી કલમ. કેમ કે જુઓ, અમે દેવમાં ચાલીએ છીએ તો પણ અમે દેહ પ્રમાણે લડાઈ કરતા નથી. કેમ કે આપણી લડાઈ હથિયાર સાંસિક નથી, પણ ઈશ્વરની સહાયથી આપણે કલીલાઓને તોડી પાડીએ એવી સમર્થ છે. અમે હાલેલુયા. એટલે થેન્ક યુ જીસસ. ઓ પ્રેઝ ગોડ. તો આપણે જે વિચારો કરીએ છીએ એ આપણે બધા પ્રભુના આધીન કરવા પડે. એ બધા હથિયારો આપણે, કેમ કે શૈતાન ખરી સાથે આપણી સામે લડી શકીએ છીએ. તો એ વિચાર દ્વારા આપણને એ વિચાર આપે, નેગેટિવ વિચાર આપે, ખોટા વિચારો આપે, વ્યભિચાર આપે. શું બધા જે પ્રભુની ઈચ્છાની અગેન્સ્ટના વિચારો આપે.
તો એ રીતે સાતાન આપણામાં કબજો આપણો લઈ જઈ શકે છે. હાલેલુયા, પ્રેઝ ગોડ. Oh, if we don't know, જો આપણે નહીં જાણીએ તો એ આપણો એનો ઉપયોગ કરશે, એ આપણો એ આપણા કબજો કરી કાઢશે. પણ પ્રભુના દ્વારા આપણે જીતી શકીએ છીએ. પ્રભુની પ્રથા પ્રમાણે આપણે જીતી શકીએ છીએ. હાલેલુયા, થેન્ક યુ જીસસ. તો આપણે બધા વિચારો જે આવે છે, બીજો કોરિન્થીનો પત્ર 10મો અધ્યાય 3 થી 5મી કલમ પ્રમાણે આપણે બધા વિચારો આપણે પ્રભુના ઓબિડિયન્સ પ્રમાણે કેપ્ટિવ રાખવા પડે. શું? હાલેલુયા. પછી બીજું શું છે કે શૈતાનના હથિયારો કયા છે, શૈતાન કઈ રીતે આપણામાં કિલ્લો બાંધી શકે છે. જેમ પ્રભુ આપણો કિલ્લો છે, એમ જેનથી આપણે પ્રોટેક્ટ કરે, એમ શૈતાન કિલ્લો આપણામાં બાંધી શકે છે કે જેનથી એ આપણામાં કબજો રહી અને એ પોતે પોતાને બચાવી શકે. આપણી ઈચ્છા પ્રમાણે એ કિલ્લો એ પોતે બાંધે છે. સો આપણે ઘણીવાર આપણા પપ્પા મમ્મી કે દાદા દાદી કે આપણા બધા ફોરફાધરો કે એ લોકોએ જે પાપ કર્યા હોય કે એ લોકોને ખર્ચ થયા હોય, એ બધું આપણને મળી જાય છે. કેમ કે આપણી બ્લડ લાઈન દ્વારા આપણને આવે છે. તો પ્રભુ દ્વારા એ બધા જનરેશનલ સિનને માફી પ્રભુ દ્વારા મળી શકે છે. જનરેશનલ curses need to be broken. આપણે જનરેશનલ curses એટલે ગુજરાતી એનું શું? curses એટલે હા હું ભૂલી ગયો. ઓકે, પછી નેગેટિવ એક્સપેક્ટેશન. આપણે નેગેટિવ વિચારો આવે, નેગેટિવ આશા હોય તો તે શૈતાનને આપણે હથિયાર એને આપી દઈએ છીએ કે જેનાથી એ મટીરિયલ આપીએ છીએ કે જેનાથી એ કિલ્લો બાંધી શકે છે આપણામાં. શું? એ પછી ઇનર વાવ, અનગાડલી બિલીવ, કે ખોટ પ્રભુના ની અગેન્સ્ટ જે બાઇબલનું કહે છે એની અગેન્સ્ટમાં જે ખોટા વિચારો હોય એને ઇનર વાવ, કે ઘણીવાર આપણે લોકો ઇનર વાવ કરીએ છીએ કે તો એનાથી એ શૈતાનને કિલ્લો બાંધી શકે છે. પછી અનગાડલી સોલ થાય. કિંગ ડેવિડ, બાઇબલની વાત કરું છું, કિંગ ડેવિડ અને જોનાથન, કિંગ સોલનો દીકરો, એમને સોલ થઈ હતી. એ બંનેને સોલ થઈ હતી. એ સારી સોલ થઈ હતી. પરંતુ ઘણીવાર આપણે ખોટી સોલ થાય હોય. સારી સોલ થાય હોય તો કશો વાંધો નહીં, ખરાબ સોલ થાય હોય તો એને તોડવી પડે, ભાગવી પડે. પછી ઘણીવાર કે આપણને જિંદગીમાં કોઈક ટ્રામા થયો હોય, કોઈક ભયંકર આપણને પ્રોબ્લેમ થયો હોય તો હંમેશા એ શૈતાન એ આપણને કાયમ એ યાદ કરાવે અને જેનાથી આપણને એ હંમેશા એ પોતાની એમાં રાખવા માટે, કબજામાં રાખવા માટે શૈતાનને પાછું યાદ કરાવે. તો આપણે શું કરવાનું કે પ્રભુનું નામમાં કે પ્રભુ તું જે થયું, જે ટ્રામા થયું એ ટાઈમે તમે ક્યાં હતા મને બતાવો. અને જેમ પ્રભુ બતાવે
તો તમે નવું પિક્ચર એ રિપ્લેસ કરો. ખરાબ પિક્ચર ને તમે થી રિપ્લેસ કરો વિથ પિક્ચર જેમાં જીસસ છે. સો અને એ રીતે આપણે બદલાઈ કરી શકીએ છીએ. પછી વર્ડ કર્સિસ, ઘણા લોકો ખોટું નેગેટિવ બોલી શકે છે કે તું કાયમ કે સફળતા નહીં રહે, તું કાયમ તું કાયમ બુદ્ધિ વગરનો રહીશ. અને ઘણા લોકો એવું બોલે છે અને જેનાથી આપણને વર્ડ કર્સિસ થાય છે. ઘણી વાર ડિમાનિક ઓપ્રેશન, શેતાન આપણને ઓપ્રેસ કરે છે, ડિપ્રેસ કરે છે. અને પછી એ બધું શેતાનના નું કામ છે. શું? અને આપણે એ કિલ્લો ને તોડી કાઢવાની જરૂરિયાત છે. પછી અનફોરગિવનેસ, આપણે કોઈ આપણને ખરાબ કર્યું હોય તો આપણે એમને માફી કરવી જ પડે. કેમ કે પ્રભુ ઈસુએ આપણને આપણા કેટલા બધા પાપો માફ કરી કાઢ્યા, તો આપણે એ પ્રમાણે બીજા લોકોના પાપોને આપણે માફ કરવા જ પડે. જો આપણે નહીં કરીએ તો એ પ્રભુ ઈસુ આપણા પાપોને માફ કરે. શું? એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે કોઈ ખરાબ આપણે કર્યું હોય તો પાપ આપણે એમને પ્રભુમાં સોંપી દેવાના. શું? અને જો તમને માફી કરી નહીં શકતા હોય તો પ્રભુને કહો કે પ્રભુ મારે એમને માફી કરવા છે, પણ મને તકલીફ છે માફ કરવા માટે, મને મદદ કરો. અને પ્રભુ તમને મદદ કરે એવી મારી પ્રાર્થના છે. Hallelujah. Praise God. આપણે protection from the enemy and destroying stronghold. તો ફર્સ્ટ આપણે આપણું મગજ પ્રભુના વચન દ્વારા આપણે આપણું મગજને રિન્યુ કરવું પડે. સો આપણે રિન્યુ કરીએ તો આપણે વિચારો બદલાઈ. આપણે નહીં રિન્યુ કરીએ તો આપણને હંમેશા ખરાબ વિચારો આવશે. હાલેલુયા. તો આપણે પ્રભુનું વચન વાંચવાનું. જેમ પ્રભુનું વચન આપણે વાંચીએ જ એમ નહીં, પણ આપણે મેડિટેશન કરવાનું, પ્રભુના વચન પર મેડિટેટ કરવાનું, જેનાથી આપણા મગજથી એમનું વચન ફર્સ્ટ રિન્યુ થાય મગજ. પછી આપણે મેડિટેશન કરીએ એટલે આપણે મગજથી એ પ્રભુનું વચન આપણા હૃદયમાં આવે તો આપણને યાદ રહે. શું? સમજ્યા કે નહીં? એટલે હંમેશા પ્રભુનું વચન વાંચવાનું. પછી આપણે કઈ રીતે શેતાન સામે લડીએ? શું? તો આપણે હંમેશા પ્રભુની સ્તુતિ કરવાની. ઘણી વાર આપણને એમ ઈચ્છા નહીં થતી કે ભાઈ કરીએ, પરંતુ આપણે ઈચ્છા હોય કે ના ઈચ્છા હોય, કેમ કે એ બહુ મહાન પ્રભુ છે, એમણે આપણને બહુ જ પ્રેમ કરેલો છે, એટલે આપણે એમને સ્તુતિ કરવાની જ. કેમ કે આપણને અનંતકાળ જીવન મળ્યું છે. એમણે આપણને એટલો બધો પ્રેમ કર્યો કે એ પોતાનો જીવન એમણે બલિદાન થઈ ગયા. એટલો બધો પ્રેમ કર્યો, એના માટે આપણે સ્તુતિ કરવાની. સમજ્યા કે નહીં? એટલે હંમેશા આપણે પ્રભુમાં સ્તુતિમાં રહેવાનું. એ બહુ પાવરફુલ, બહુ હથિયાર છે. આપણે જેમ પ્રભુમાં રહીએ તેમ આપણને પ્રભુમાં શક્તિ મળે છે. અને શેતાન
ને સ્તુતિ કરીએ, આપણે પ્રભુની સ્તુતિ કરીએ, એ દૂરથી ભાગવા માંડે છે. સો હાલેલુયા. તો પછી આપણે પ્રભુનો લોહી આપણા પર લગાડવાનું. શું? અને આપણે પ્રભુની સાક્ષીઓ આપવાની. રેવલેશનમાં કહે છે કે we overcome the enemy by the blood of Jesus and words of our testimony. આપણે હંમેશા પ્રભુનો, આપણે રોજ પ્રભુનું લોહી આપણા લગાડી દેવાનું. કઈ રીતે? symbolic speaking. શું કે પ્રભુ મને, આપણે, તમે મારા માટે બલિદાન થયા છો, તમે વધસ્તંભમાં તમે બલિદાન થયા, તમારું લોહી પડ્યું. તો તમે મગજમાં એ આંખો બંધ કરી વિચારો, જુઓ વધસ્તંભ, જુઓ પ્રભુને, જુઓ એમાં વધસ્તંભ પર, અને એમનું જે લોહી છે એ જુઓ. અને એ લોહી કે પ્રભુ હું લગાડી દઉં છું મારા માથાથી તો મારા પગમાં સુધી હું પ્રભુનું લોહી લગાડી દઉં છું. તો શું પછી બીજું શું કે પ્રભુનું નામ બહુ જ મહાન છે. એકવાર મને સાતાને મને બહુ જ મારી કાઢવા માટે આમ કર્યું, મારી કાઢવા માટે, પરંતુ પ્રભુનું નામ મેં બોલ્યો, જીસસ, તો તરત જ સાતાન ભાગી ગયો. સો બહુ પાવરફુલ છે, પ્રભુનું નામ બહુ પાવરફુલ છે. પછી આપણે કોઈ સેન કર્યા હોય તો હંમેશા આપણે પાપને માફી માગવાની, હૃદયથી માગવાની પ્રભુને, કે પ્રભુ મને મદદ કર, મારે પાપી જીવન નથી કાઢવું, કે મને મદદ કરો પ્રભુ, મારા હૃદયમાં આવી જાઓ, મને શક્તિ આપો પ્રભુ, અને જેથી પ્રભુ તમને શક્તિ આપે. હાલેલુયા, પ્રેઝ ગોડ. સો પછી ઓકે, તો આપણે પ્રભુથી કઈ રીતે આપણે પ્રોટેક્શન મળે. હાલેલુયા. આપણે પ્રભુનું વચન કહે છે કે Psalm 61:3 કે આ છે ને, સામે કિંગ ડેવિડ કહે છે કે પ્રભુ તમે યુ આર માય શેલ્ટર, કે તમે મારું શેલ્ટર છો, અને સ્ટ્રોંગ ટાવર ફ્રોમ ધ એનિમી. સ્ટ્રોંગ ટાવર એટલે શું કે કિલ્લો છે. શું? પછી Proverbs 18:10 એમ કે છે કે the name of the Lord is strong tower, righteous run into it and they are safe. Hallelujah. So આપણે પ્રભુના નામમાં, એ આપણો કિલ્લો છે, એમાં આપણે ઘૂસી જવાનું, કે જેનાથી આપણે શૈતાનથી આપણને પ્રોટેક્ટ કરી શકીએ છીએ. સો બીજું શું છે કે આપણે શૈતાનમાં જે એનો હક છે એને આપણે તોડી કાઢવો પડે. તો આપણે જો જનરેશનલ સેન્સ હોય, આપણે ખબર હોય કે ના ખબર હોય, પણ એની પ્રાર્થના કરવાની કે શૈતાન, હું મારા બધા જનરેશનલ સેન્સ છે, જે ખર્ચિસ શૈતાન મૂક્યા છે, હું પ્રભુ ઈસુના નામમાં હું તોડી કાઢું છું, અને પ્રભુનું લોહી મારા બ્લડ લાઈન છેક આદમને ઈવ સુધીનું પ્રભુનું લોહી લગાડી દઉં છું, કે જેનાથી તારા બધા હથિયારોને હું તોડી કાઢું છું, હું ડિસ્ટ્રોય કરું છું. નેગેટિવ એક્સપેક્ટેશન આપણે રિપેન્ટ કરવાનું, કે પ્રભુ મને માફ કરો, અને પછી શૈતાનને કહ્યું તું ભાગી જા, કે બધા હું તારાથી, હું તને કહું છું પ્રભુ નામમાં તું ભાગી જા. ઇનર વાઉટ અનગાડલી બિલીફ, આપણે હંમેશા પ્રભુને કહેવાનું કે પ્રભુ મને માફ કરો, અને શૈતાનને કહેવાનું હું આમાંથી નીકળી જાઉં છું,
અને હું પ્રભુનો બાળક છું. હું પ્રભુ ઈસુના નામમાં તું ભાગી જા. હાલેલુયા. અનગાડલી સોળ થાય તોડી કાઢો પ્રભુના નામમાં. હાલેલુયા. ટ્રોમેટિક પિક્ચર, કોઈ પણ પ્રોબ્લેમ થતા હોય તો પ્રભુનું પિક્ચરમાં મૂકી દો. હાલેલુયા. વર્ડ કર્સીસ પ્રભુના નામમાં તોડી કાઢો. પેલો વર્ડ કર્સીસ, ડિમાનિક ઓપ્રેશન પ્રભુ ઈસુ મસીહાના નામમાં તોડી કાઢો. અનફોરગિવનેસ તમે નિર્ણય કરો કે પ્રભુએ મને આટલો બધો માફ કર્યો છે તો હું આ વ્યક્તિને માફ કરું. પણ જ્યાં સુધી તમે નહીં કરો તો શૈતાન કબજો રાખશે. શું જો તમે આ નિર્ણય કર્યો હોય તો, અને જો તમે પ્રભુના બાળક ના હોય, પ્રભુ ઈસુ મસીહાને આવકાર ના કર્યો તો આ પ્રાર્થના કરો, તમારા હૃદયથી કરો તો થાય. તો કે બોલો કે પ્રભુ ઈસુ, હું પાપી છું, મને પાપમાં માફ કરો. હું માનું છું તમે દેવના દીકરા છો, તમે વધસ્થાનમાં બલિદાન થયા. પ્રભુ મારા પાપ ને તમારા લોહીથી પાપ ધોઈ કાઢો. મારા હૃદયમાં આવી જાઓ. આ દિવસથી હું મારું જીવન તમને અર્પણ કરી દઉં છું. મને મારા હૃદયમાં આવી જાઓ, મને માફ કરો. તમારા લોહીથી મારા બધા પાપોને ધોઈ કાઢો. પ્રભુ મારા હૃદયમાં આવી જાઓ. થેન્ક યુ. પ્રભુના નામમાં આમેન. હાલેલુયા. જો આ પ્રાર્થના કરી હોય તો તમારું નામ પ્રભુ લેમ્બ બુક ઓફ લાઈફમાં લખાઈ ગયું. તમને અનંતકાળ જીવન મળ્યું જો તમે હૃદયથી આ પ્રાર્થના કરી હોય. હાલેલુયા. પ્રભુનો આશીર્વાદ, આશીર્વાદ તમારા પર, તમારા કુટુંબ પર પ્રભુના નામમાં કહું છું. અને મારી બુક આધ્યાત્મિક દારૂનો ઉકેલ તમને Amazon.com મળી શકે. God bless you. પ્રભુ ઈસુ મસીહા તમને બહુ પ્રેમ કરે છે. આવજો. પ્રભુનો આશીર્વાદ. આમેન અને આમેન. The preceding program was brought to you by the Holy Spirit Broadcasting Network, HSBN Television.